હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું પરફેક્ટ મસાલા સાથે બજાર જેવી જ ક્રિસ્પી અને ખસ્તા ભાખરવડી, જેને એકવાર બનાવીને આરામથી તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। દિવાળીમાં આપણે દર વર્ષે નાસ્તામાં કંઈક ને કંઈક ચોક્કસ બનાવતા હોય છે, તો એકવાર તમે આ મિની ભાખરવડીની રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો। ખાવામાં આ ભાખરવડી ખૂબ જ ટેસ્ટી લાગે છે। ભાખરવડી તળતી વખતે ઘણીવાર મસાલો તેલમાં જ છૂટો પડી જાય છે, તો એવું ના થાય એ માટે કઈ વસ્તુનું ધ્યાન રાખવું એ પણ આજે આપણે આ વિડીયોમાં જોઈશું। તો મસાલો પણ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ફીલ થયો છે અને એકદમ ખસ્તા આપણી ભાખરવડી બની છે। તો ચલો આ ટેસ્ટી ભાખરવડી બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક વાસણમાં આપણે 2 કપ જેટલો મેંદો લઈ લઈશું। હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે। અહીંયા હું અડધીથી પોણા ચમચી આસપાસ મીઠું એડ કરું છું। હવે એને આપણે થોડો મિક્સ કરી લઈશું અને 1/4 કપ જેટલું અહીંયા મેં તેલનું મોણ લીધું છે, એ આપણે થોડું થોડું કરીને લોટમાં એડ કરીશું અને મિક્સ કરતા જવાનું છે। જો ભાખરવડી તમારે એકદમ ખસ્તા બનાવવી હોય તો તેલનું મોણ સારી એવી ક્વોન્ટિટીમાં એડ કરવાનું છે। એટલું આપણે મોણ ઉમેરવાનું છે કે લોટમાં આપણે મુઠ્ઠી વાળીને જોઈએ તો પરફેક્ટ મુઠ્ઠી બંધાવી જોઈએ, લોટ બિલકુલ પણ છૂટો ના પડવો જોઈએ। તો સરસ મેદાને મેં મિક્સ કરી લીધો છે અને હવે આ રીતે મુઠ્ઠી વાળીને જોઈએ છે તો એકદમ પરફેક્ટ એની મુઠ્ઠી વળે છે, બિલકુલ પણ લોટ વિખેરાતો નથી। તો હવે એની અંદર આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું। લોટ અહીંયા સરસ બંધાઈ જાય પછી આપણે એને 2 થી 3 મિનિટ મિનિમમ મસળી લેવાનો છે। લોટ જે છે અહીંયા મેં વધારે પડતો સોફ્ટ પણ નથી રાખ્યો, વધારે પડતો કઠણ પણ નથી રાખ્યો, અહીંયા મેં મીડિયમ કઠણ લોટ રાખ્યો છે આ રીતનો। હવે આ લોટને ઢાંકીને આપણે 10 થી 15 મિનિટ રેસ્ટ આપીશું, ત્યાં સુધીમાં આપણે મસાલો પ્રિપેર કરીશું। અને આટલો લોટ બાંધવામાં 1 કપ પાણી લીધું હતું, તો અડધો કપ જેટલું જ પાણી વપરાયું છે। મસાલા માટે એક નાના મિક્સર જારમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલા સૂકા આખા ધાણા ઉમેરીશું, 1.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું, 2 ટેબલસ્પૂન આપણે એમાં સફેદ તલ ઉમેરીશું, જે મેઝરિંગ સ્પૂનની ટીસ્પૂન ટેબલસ્પૂનના મેઝરમેન્ટ આવે એનાથી જ બધું માપીને લેવાનું છે। અડધી ચમચી એટલે કે હાફ ટીસ્પૂન જીરું ઉમેર્યું છે। ખડા મસાલામાં અડધા ઇંચનો તજનો ટુકડો, એકદમ નાનો તજનો ટુકડો અને 6 લવિંગ ઉમેરીશું। 1/4 કપ જેટલી આપણે ખાંડ ઉમેરવાની છે, સાથે જ એમાં 1/4 કપ એટલે કે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું આપણે સૂકા કોપરાનું છીણ ઉમેરીશું। અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે, 1 ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું અને 1 ચમચી જેટલું કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેનાથી મસાલાનો કલર સરસ આવે છે। સ્વાદ મુજબ થોડું અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીને બધું જ આપણે બારીક પીસી લેવાનું છે। તો અહીંયા તમે જોઈ જ શકો છો, બધા જ મસાલાને મેં એકદમ બારીક પીસી લીધા છે। આની અંદર આપણે કયા કયા મસાલા એડ કર્યા છે એ ખાવાવાળા વ્યક્તિને બિલકુલ ખબર ના પડવી જોઈએ, એટલો બારીક આપણે મસાલો પીસવાનો છે। તમે જોઈ શકો છો સરસ બારીક પીસ્યું છે। હવે એક નાની વાટકીની અંદર આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું ગરમ પાણી ઉમેરીશું। પાણી અહીંયા ગરમ જ લેવાનું છે, જેથી ખાંડ આપણી જલ્દી ઓગળી જાય। તો ચમચીથી 1 મિનિટ કન્ટિન્યુઅસ એને મિક્સ કરતા રહેવાનું છે, જેથી ખાંડ આપણી સરસ ઓગળી જશે। તો અહીંયા તમે જોઈ જ શકો છો ખાંડ સરસ ઓગળી ગઈ છે અને ખાંડવાળું આપણું પાણી રેડી થઈ ગયું છે। 10 થી 15 મિનિટ લોટને રેસ્ટ આપ્યા પછી આપણે પ્લેટ હટાવી લઈશું। તમે જોઈ શકો છો સરસ લોટ આપણો સેટ થઈ ગયો છે, ઉપર થોડા થોડા બબલ્સ પણ દેખાય છે। તો ફરીથી એકવાર આપણે લોટને સરસ મસળી લેવાનો છે। હવે આપણે આમાંથી થોડો લોટ લઈને મીડિયમ સાઇઝના લુઆ રેડી કરવાના છે। લુઆ જે છે આપણે રોટલીના રેડી કરીએ એનાથી થોડા સાઇઝમાં મોટા રાખીશું, એકદમ નાના નથી કરવાના। તો આ રીતના લુઆ રેડી કરીશું। હવે મેં એક પાટલી લીધી છે અને આ રીતે પ્લેટમાં થોડો સૂકો મેદો લઈ લીધો છે, એની અંદર આપણે લુઆને કોટ કરીને મીડિયમ પતલી રોટલી વણી લઈશું। રોટલી અહીંયા આપણે એકદમ વધારે પડતી જાડી કે એકદમ વધારે પડતી પતલી સાઇઝની નથી કરવાની, મીડિયમ થિકનેસની જ રોટલી રાખવાની છે। તો તમે અહીંયા જોઈ શકો છો મેં અહીંયા મીડિયમ થિકનેસની આ રીતે મીડિયમ પતલી રોટલી વણી લીધી છે। હવે આપણે જે ખાંડવાળું પાણી બનાવ્યું હતું એ આપણે રોટલીની ઉપર આ રીતે થોડું થોડું એડ કરીશું અને બ્રશની મદદથી, પીંછીની મદદથી આપણે એને સરસ સ્પ્રેડ કરી લેવાનું છે।
આપણો જે મસાલો છે એકદમ સૂકો છે, તો આ ખાંડવાળું પાણી લગાવવાથી જ મસાલો તેલમાં તળતી વખતે બિલકુલ પણ છૂટો નહીં પડે, એટલે ખાસ ભૂલ્યા વગર ખાંડનું પાણી ચોક્કસ લગાવવાનું છે. તો ખાંડની જે ચીકાશ છે એના લીધે મસાલો રોટલી પર ચોંટી જશે. તો જે મસાલો બનાવ્યો હતો આપણે 2 થી 3 ચમચી જેટલું આ રીતે રોટલી પર એડ કરીશું. બસ સાઈડની કિનારી જે છે ત્યાં મસાલો ના લાગવો જોઈએ, થોડી થોડી કિનારી છોડી દેવાની છે. તો હવે આપણે રોટલીને આ રીતે રોલ કરતા લઈને પોતાની સાઈડ લાવવાનું છે. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો બિલકુલ એવી જ રીતે એકદમ ટાઈટ રોલ બનાવીને આપણે આપણી સાઈડ લાવવાનો છે રોલને. રોલ સહેજ પણ લૂઝ ના રહેવો જોઈએ, નહીં તો ઘણીવાર જો રોલ લૂઝ રહી જશે તો પણ ભાખરવડી તેલમાં તળશો તો બધો મસાલો છૂટો પડી જશે. હવે આપણે પાટલીની ઉપર જ આ રીતે એને થોડો રોલ કરી દઈશું, જેથી આપણો રોલ લાંબો પણ થઈ જાય અને થોડો પતલો પણ થઈ જાય. હજી પણ આપણે એને લાંબો કરવાનો છે, એટલે મેં એક બોર્ડ લઈ લીધું છે ક્લીન કરીને, એની ઉપર આપણે આ રીતે એને રોલ કરીશું. સેન્ટરથી રાઈટ સાઈડ, લેફ્ટ સાઈડ બધી સાઈડથી આપણે રોલ કરવાનો છે, જેથી એક સરખો પતલો અને લાંબો આ રીતનો રોલ થઈ જાય. જ્યાં સુધી રોટલીનું લેયર એકદમ ટ્રાન્સપરન્ટ થઈને મસાલો દેખાવા ના લાગે થોડો થોડો એટલું પતલું કરવાનું છે. હવે આપણે આને કટ કરીશું. શરૂઆતનો અને એન્ડનો થોડો થોડો ભાગ કાઢી લેવાનો છે, કારણ કે એમાં મસાલો એકદમ ઓછો હોય છે. તો હવે આપણે 1-1 ઇંચમાં ભાખરવડીને કટ કરી લઈશું. બાકીની બધી જ ભાખરવડી સેમ આ જ મેથડથી તમારે રેડી કરી લેવાની છે. તો ભાખરવડી કટ કર્યા પછી તમે જોશો તો એનો જે શેપ છે એકદમ રાઉન્ડ નહીં હોય. આ રીતે એને પહેલાં તો આપણે રાઉન્ડ શેપમાં લઈ આવીશું અને થોડી આંગળી હલકી આંગળી એવી દબાવીને આપણે એને ચપટી કરી લઈશું. તો બધી જ ભાખરવડીને આપણે સેમ આ રીતે રાઉન્ડ શેપમાં લાવીને થોડી આંગળી દબાવીને સરસ એને શેપ આપી દેવાનો છે. અને હવે બધી જ ભાખરવડી આ રીતે રેડી કરીને આપણે એને ફ્રાય કરી લઈશું. તો તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું અને ભાખરવડી પણ મેં બધી જ રેડી કરી લીધી છે. હવે આ રીતે મુઠ્ઠીમાં આવે એટલી થોડી થોડી પકડીને ભાખરવડી આપણે તેલમાં એડ કરીશું. એક વખતમાં મુઠ્ઠીમાં જેટલી આવે એટલી ભાખરવડી લઈને સાવધાનીથી તેલમાં એડ કરવાની છે, જેથી તેલના આપણા પર છાંટા ના ઉડે. કારણ કે જો તમે એક એક ભાખરવડી પકડીને તેલમાં એડ કરવા જશો તો સવારની સાંજ તો ભાખરવડી તળવામાં જ લાગી જશે અને બાકીના કામ તો સાઈડ પર જ રહી જશે. એટલે મુઠ્ઠીમાં જેટલી આવે એટલી જ ભાખરવડી તમારે એડ કરવાની છે. અમુક સેકન્ડ પછી આપણે આ રીતે ઝારાથી ઉલટ પલટ કરતા રહીને એને ક્રિસ્પી અને ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. પાંચથી 6 મિનિટ ફ્રાય કર્યા પછી તમે જોઈ શકો છો ભાખરવડી આપણી સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આ રીતના એક મોટા ઝારાની મદદથી કાઢીને આપણે એને એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું, જેથી જે એનું એક્સ્ટ્રા તેલ હોય એ નીકળી જાય. તમે જોઈ જ શકો છો મસાલો એકદમ પરફેક્ટ ચોંટેલો છે, તેલમાં બિલકુલ પણ મસાલો છૂટો નથી પડ્યો. તો બાકીની ભાખરવડી પણ આપણે આ જ રીતે ફ્રાય કરી લેવાની છે. જો મુઠ્ઠી ભરીને ભાખરવડી તેલમાં એડ કરવા ના માંગતા હોય તો આ રીતે ઝારામાં થોડી થોડી ભાખરવડી લઈને પણ તમે આ રીતે તેલમાં એડ કરી શકો છો. બંનેમાંથી જે પણ રીત તમને ઠીક લાગે એ રીતે ભાખરવડી એડ કરીને ફ્રાય કરી લેવાની છે. તો બીજા બેચની પણ ભાખરવડી ફ્રાય થઈ ગઈ છે, એને પણ આપણે ઝારાથી બહાર કાઢીને ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. નાના બાળકોને તો આ ભાખરવડી ખૂબ જ પસંદ આવશે, કારણ કે મિની ભાખરવડી છે, દેખાવમાં પણ નાની નાની છે અને ટેસ્ટમાં પણ તીખી મીઠી છે. તો આ ભાખરવડીને એકવાર બનાવીને તમે 15-20 દિવસ સુધી ડબ્બામાં ભરીને એરટાઇટ ડબ્બામાં રાખી શકો છો. રેસીપી પસંદ આવે તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.